વેલકમ ટુ ડીડી એજ્યુકેશન. આજે આપણે જોઈશું પક્ષીઓના નામ. PARROT પેરોટ એટલે કે પોપટ. SPARROW સ્પેરો એટલે કે ચકલી. DUCK ડક એટલે કે બતક. DOVE ડવ એટલે કે કબૂતર. PEACOCK પીકોક એટલે કે મોર. OWL આઉલ એટલે કે ઘુવડ. VULTURE વલ્ચર એટલે કે ગીધ. ROOSTER રૂસ્ટર એટલે કે કૂકડો. CROW ક્રો એટલે કે કાગડું. EAGLE ઈગલ એટલે કે ગરુડ. થેન્ક યુ ફોર વોચિંગ.